વજુભાઈ એ ભાઈ આ બધું વિયાઓ બધા મારા વાલા વાર્તા કરવી હોય ને તો કોની પાસે વાર્તા કરવી કોની પાસે ગાવું વજુભાઈ વાતડીઓ વિગતાડીઓ જણ ગુગરીઓ હેડા હેડા માનવી હેડી હેડી વાતડીઓ હોય વાલા કારણ કે 5 માઢોડા બેઠા હોય ને તો અમને પણ મજા આવે મારી વાત એ મારી ભાંગતી રાતના મજરાની દેવી મારી કાળાના રાગની મોયલ મારી ભાંગતી રાતના મજરાની મારી કાળે મારા દાદા મારી સમરણની બાઈ મારી સંદળની બાજુની દીવી મારી સંદળની બાજુની દીવી રૂપલા રૂગાઈ મારી નાચ વાડી ખમે વંદરાય ખુદી ખમે ધરતી મારા બાપ રૂપલા લોંગાની દેવી મિત્રો વન વન સદણ નો હોય ઘરે ઘરે નો હોય સીતા નાય એ વંદરાવનની માલિપા વનરાવનની માલિપા મારી નાચ એ સદણનું જાળવું એક વનરાવનની માલિપા સદણનું જાળવું સદણનું જાળવું કેવું કિલો કરે છે રાત્રે ન વધે એટલું દિવસે વધે ને દિવસે ન વધે એટલું રાત્રે વધે વનરાવનની માલિપા રેતા 9 લાખ પંચીના બજના વનરાવનની માલિપા રહેતા 9 લાખ પંખીડાની એમ કહો જીતવા આપણા વનરાવનની માલિપા એક સદનનું ઝાડવું તો પણ બાપ એમ કહેવાય કે સમયને જાતા વાર લાગે નહીં એમ કહેવાય મહિનો 2 મહિના 4 મહિના 6 મહિના વર્ષ 2 વર્ષ 5 વર્ષની જરૂર
સંદળનું જાણવું કેવું રધન કરવા લાગ્યું મારા બાપ રૂપલા લંગાઈ. બાપ દાડે દિયો સંદળ વધતું હતું. વરસ 2 વરસ 5 વર્ષની જેડ્યું થઈ જતા સંદળનું ઝાડવું હુકાવા લાગ્યું. અને એમાં મારા 9 લાખ પંખીડા ભેગા મળે અને સંદળને પૂછવા લાગે કે સંદળ તને શું દુઃખ પડ્યું બાપ? વનરાવનની માલિબા સંદળનું ઝાડવું બોલે વનરાજ. મારા દુઃખની વાતો યાદ કરવી મારા બાપ રૂપલા લંગાઈ. મારા દુઃખડાની વાતો યાદ અમારે હા સંદળનું ઝાડવું વાત કરે કે સાંભળો મારી પખદાય મારે શું દુઃખ છે ને તમને વાત તે વનરાવનની માલિપા સંદળના ઝાડવાને વાસા ફૂટીને સંદળનું ઝાડવું બોલ્યું મારી નાય મારી વનરાવનની માલિપા મારી નાય વાહનું બી પીડ્યું છે બાબા. વનરાવનની માલિપા વાહનું બી ઉગ્યું. આ બાજુ એમ કહેવાય કે સંદળનું ઝાડવું અને એક બાજુ ખાખરાનું ઝાડવું. બાપ કેમ તું આ કીધું છે કે નબળો પાડો હી નહીં હારો અને વનરાવનની માલિપા એક ખાખરો નહીં હારો. બાપ રૂપલા લંગાઈ દેવી આ જગ્યાની માલિપા સંદળનું ઝાડવું મારા બાપ ભીમલાને બનાવ્યું છે. પણ જોજે સંદળની બાસુ જગતની માલિપા જવા દેતી ને મારા બાપ રૂપલા લંગાઈ દેવી. સંદળનું ઝાડવું વાત કરે સાંભળો મારી પખદાય સાંભળો મારા દુઃખની વાત. આ બાજુ ખાખરો ઉગ્યો અને અહીંયા હું સંદળ પણ દિવસે દાડે દીએ સંદળને ખાખરાને વાત વધે. સંદળ કે હું વધુ ખાખરો કે હું વધુ. સમયને જાતા વાર લાગે નહીં. ખાખરાના મૂળિયા આવી અને સંદળના મૂળિયાને ઘેરી લીધા. સંદળનું ઝાડવું દાડે દીએ મુકાવા લાગ્યું મારી નાય. સંદળનું ઝાડવું બનાવ્યું મારા બાપ રૂપલા લંગાની દેવી. અને ઈ સંદળના ઝાડવે મારા 9 લાખ પંખીડા કિલોલ કરતા હોય મારી નાય. અમારો કવિ લખે 9 લાખ પંખીડા જે મારી નાય છે ને એને પંખીડાની ઊંઘમાં આપી છે. ખાખરાને ને સંદળને વાત વધે. ખાખરો કે હું વધું સંદળ કે હું વધું. સમયને જાતા વાર લાગે ને ખાખરાના મૂળિયા આવીને સંદળના મૂળિયાને ઘેરી દે. સંદળ હુકાઈ જાય.
જાણવું તો હું પણ એમાં એક દિવસનો સમય બને મારી નાય ઇન્દ્ર કઠિયારો વંદરાવનની માલિકા હાલ્યો આવે હાલતા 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 વંદરાવનની માલિકા હોટલ જાડવું જોયું હુકલ જાડવું જોયું પણ ઇન્દ્ર કઠિયારાને એમ થયું કે હિંદડાનો મારો હારો થાય છે પણ આજ મારી પાસે કુવાડો નથી માટે આવતીકાલની હવારે કુવાડો લઈ અને આ ઝાડવું કાપી જવું છે આટલું જાય એના મનમાં વિચાર આવ્યો ને ત્યાં મારા 9 લાખ પંખીડા કનો કન સાંભળી જાય વંદરાવનમાં રહેતા 9 લાખ પંખીડા ભેગા મળીને વાતો કરે ભાઈ આપણે થોડું ધ્યાન દેવું જોઈએ આ જગ્યાની માલિકા કેમ કે કાલ હવારે ચંદ્રનું ઝાડવું કપાઈ જશે બાપ આપણે વંદરાવન ઉજળ પડી જાય ભાઈ આ તો વાયુનો ભાવ કહેવાય અને એ જગ્યાને જે જગ્યાની માલિકા વાયુનો ભાવ હોય વાયુ ધ્યાન ન દે ને તો પેટી ઉજળ બની જાય મારી વંદરાવનમાં રહેતા 9 લાખ પંખીડા ભેગા મળીને વાતો કરે કે ભાઈ આપણે વંદરાવનની માલિકા થોડુંક ધ્યાન દેવું જોઈએ કારણ કે હિંદળ કઠિયારો બોલ્યો કે આવતીકાલની હવારે કુવાડો લઈને ઝાડવું કાપી જાય છે જેના ખાધા ફળ એના બગાડ્યા પાંદડા સદનને કપાવવાનું કે તો કે આવતીકાલની હવારે વંદરાવનના 9 લાખ પંખીડા ભેગા થઈ જાઓ 9 લાખ પંખીડા ભેગા થઈ જાઓ બાપ બીજા દિવસનું હવાર થયું 9 લાખ પંખીડા ભેગા મારું સમણનું ઝાડવું બાપ 9 લાખ પંખીડા ભેગા મળી બીજા દિવસનું હવાર ઉગ્યું 9 લાખ પંખીડા ભેગા થઈને ચંદ્રનું ઝાડવું ટાંકી પણ કેવી રીતે સાસુના બનાવ્યા દીદિયા મારા બાપા દુખલાલ આ મારા બાપ દુખલાલ વરગાલી દીદિયા કે સાસુના બનાવ્યા દીદિયા પાકુના બનાવ્યા પાંદડા અમારા 9 લાખ પંખીડા ભેગા મળી ચંદ્રનું ઝાડવું ઢાંકી દીધું કેવી રીતે ઢાંક્યું કે સાસુના બનાવ્યા દીદિયા પાંખોના બનાવ્યા પાંદડા મારા 9 લાખ પંખીડા ભેગા પડી અને ચંદનનું ઝાડવું ઢાંકી દીધું બીજા દિવસનું હવાર ઉગ્યું હિંદળ કઠિયારો હાથમાં કુવાડો લઈને વંદરાવનની માલિકા હાલ્યો આવે પણ મારા 9 લાખ પંખીડાએ ચંદનનું ઝાડવું ઢાંકી દીધું દેખાતું હિંદળ કઠિયારો વિચાર કરે કે ઓહો સીધવા એની જગ્યા છે એની વંદરા છે પણ આજ મને હુકલ ઝાડવું દેખાતું 9 લાખ પંખીડા સોતારા ઉડે રોવે મારા બાપા દુખલાલ જયતી 9 લાખ પંખીડા સોતારા ઉડે રોવે મારા બાપ દુખલાલ જયતી જોજે આ જગ્યાની માલિકા તારું સદનનું ઝાડવું કપાવવા દેતી દેવો મરી વખત નામ જણાવી
મારી સંદણની વસુલી મારા બાપા મારી ભાઈઓના ભાવની મારા બાપા ભીમલાઈ અરે આવડી આજ્ઞાની વાલીમાં ભાઈનો ભાવ તૂટવા દેતી નહીં મારા બાપ ભીમલા વાવી દેખાય નહીં પણ એને વિચાર આવ્યો કે ઓહો જીતવા આની આ જગ્યા છે આની આ વનરા છે કાલી મેં હુકલ જાડવું જોયું પણ આજ દેખાતું નથી આનું કારણ શું તઈ 9 લાખ પંખીના સોદારા આવડે રોવે એક આંખમાં સરાવણ બીજી આંખમાં બહાદરવો અમારા બાપ રૂપા લોણગાડી દેવી આ જગ્યાની બાજુમાં જો તે સંગરનું ઝાડવું બનાવ્યું હોય મારા બાપ ભૂખલાને તો એ સંગરના ઝાડવાને કપાવા દેતી નહીં હો મારી માં હાકરિયા ટોડાની દેવી હકતડી ઇધર કઠિયાનો હુકલ ઝાડવું દેખાતું નથી હાલી નીકળે નથી પેલા ખાખરાએ અવાજ કર્યો હો કઠિયારા ક્યાં જા કે અહીંયા કાલ હવારે ને હુકલ ઝાડવું બાર્યું તો આજ મને દેખાતું નથી તને નહીં દેખાય બાપ આજ તને નહીં દેખાય એનું કારણ એ છે કે આ વનરાવનમાં રહેતા 9 લાખ પંખીરાએ સંદનનું ઝાડવું ઢાંકી દીધું સાસુના બનાવવા દીપિયા કે મરી હાકરિયા ટોડાઈ દીવી બનાવ્યા પાખોના પાંદડા બનાવી જનાવર 9 લાખ પંખીડા બેઠા છે હિન્દુ કઠિયારા એમ થયું કે ઝાડવું નહીં ચડે હાલી નીકળ્યો ખાખરાએ હાથ કર્યો કે જરાક જોતો ખરો ભલામણા 9 લાખ પંખીડાએ ભેગા મળીને ચંદનનું ઝાડવું ઢાંકી દીધું તને દેખાય છે બાપ હિન્દુ કઠિયારો હાકલ પડકારા કરવા લાગ્યો પણ મારા 9 લાખ પંખીડા શું વાતું કરે છે આ મારી પંખજાત જેના ખાધા ફળ જેના બગાડ્યા પાંદડા જગ્યાની માલપા સંદન બનાવ્યું હોય મારા બાપ રૂપલા લુડગાની દેવીએ તો એ સંદનને રેડું મેલાય નહીં કારણ જેના ખાધા ફળ જેના બગાડ્યા પાંદડા સંદનને રેડું મેલાય 9 લાખ પંખીડા ઉડ્યા નહીં પછી એને કઠિયારાએ વિચાર કર્યો એને કઠિયારે વિચાર કર્યો છે કે આ જનાવર એમ નહીં ઉડે મોટો જબરો કાંટાનો ગળાયો લાવી ઝાડવાની થડે મેલી તાપ કરે ને તો આ જનાવર ઉડી જશે ભાઈ ઇધર કઠિયારો કાંટાનો ગળાયો લાવી ઝાડવાની થડે બેલી ગયા તાપ કર્યો ને પર 9 લાખ પંખીડા બોલે મદીના કોઈ ભાગ્યડું બનશો સંદડને રડું મેલશો મારા બાપા રૂપલા ગાઈ ભાગ્યડું બનતા પંખીડા વિચાર કરે કોઈ ભાગેડું બનતા નહીં મરી નાય
મોહન બાપા આ તારી વસ્તીને તું કહી લે છે પણ કોઈને કહેવા દેતો નહીં બાપ. ગરીબ વસતી બાપનો બાપ બની જાને અરે મારા બાપા રૂપલાલ ગાયની દેવીના વાલા સાયા મારા દાદા મોહન દાદા કેજે બાપ તારી વસ્તીને કેજે હો તારી કરિયાતને કેજે મોહન બાપા કોઈ તારી વસ્તી તારી કરિયાત કોઈ ભૂલમાં હોય ને તો ભૂલાને રસ્તો બતાવજે મારા બાપ. હોસલો તાઈ હાલ્યા ગયા મારા બાપા રૂપલાલ ગાયની મળે હસલા હતા એ હાલ્યા ગયા મરીને દીધા માં. હા બાપા હા હસલા હતા એ હાલ્યા જન મરી દીધા જન પગલા મારા બાપા રૂપલાલ ગાયની મરી સદનની બાજુ મરી સદનની બાજુની દેવી મારા બાપા રૂપલાલ નો વિચાર કરે કે આ જનાવર એમણે નહીં દે કાંટાનો ગળાયો રાવી ઝાડવાના થડે
કાંટાનો ગળાયો લાવી ઝાડવાના થડે બેલી જ્યાં તાપ કર્યો ને ત્યાં 9 લાખ પંખીડા વિચાર કરે કે મારી નાચ કોઈ ભાગેડું બનતા નહીં હો. આ જગ્યાની માલમાં મારા બાપ રૂપલા લુણકાની દેવીનું બનાવેલ સદનનું ઝાડવું રેડું બે લાઈ ગયો. વિચાર કરજો મારી રાત તેવી હાટું થઈ અને એ સંદન હાટું થી 9 લાખ પંખીડા પડી રાખ થઈ ગયા પણ એ સંદન ને રેડું મેલ્યું. 9 લાખ પંખીડા પડી રાખ થઈ ગયા મારા બાપ રૂપલા લુણકાઈ. પંખીડા મળે રાગ થઈ ગયા સંદનનું ઝાડવું રેડું મેલ્યું. પણ એમ કહેવાય કે હિરન કઠિયારા એ સંદનને જ્યારે કાપવા બેઠો ને પણ મારી નાચ એમ કહેવાય કે સંદનને ટોસો ન હોય. સંદનનું ઝાડવું તો કપાઈ ગયું. જેની પાસે ભારો બાંધવાનો દોરડો લાવ્યો તો 3 વખત દોરડા તૂટી ગયા પણ સંદનને ભારો બંધાણો નહીં. કારણ સંદને સમજતું હતું કે વંદરાવનની માલિપાથી ભલે હિરણ કઠિયારે મને કાપી લીધું પણ કદાચ વંદરાવનની માલિપા જો ખાખરો રહી જાય ને તો એક દિના સમય મારી વંદરાવન જેજવી દે હે બાપ. એ મારા બાપ રૂપલા લુણકાની દેવી જોજે હો. સંદણ બોલ્યું મલનાજ વંદરાવનની માલિપા કપાઈ ગયેલું લાકડું બોલ્યું. વંદરાવનમાં કપાઈ ગયેલું લાકડું બોલ્યું કે કઠિયારા તારે મને ભારો બાંધીને લઈ જવું છે ને તો પેલો ખાખરો ખોદીને એના મૂળિયા કાઢીને મૂળિયાથી ભારો બાંધ અને તો સંદણ આવું તારા ખંભે બેસી. સંદનનો ભારો બાંધી અને હિંદન કઠિયારો આવ્યો નગર શોકની માલિપા ભારો મૂક્યો. તેથી કોઈ સારા કવિએ કેવે કીધી મારી નાય સંદન પડ્યું શોકમાં મારા બાપા રૂપલા સંદન પડ્યું શોકમાં હિંગણા તખી વેસાય પણ નહીં સંદનનો માલવી નજર જેના મૂળ મોગેરા આય મારા બાપ રૂપલા લુણકાની. સંદન પડ્યું શોકમાં જ હિંગણા તખી વેસાય અમન સંદનનો માલવી નજર જેના મૂળ મોગેરા થાય મારા બાપ રૂપલા લુણકાની. કારણ કે આ જગ્યાની માલિપા મારા બાપ મોહનિયાની હવાશેર ગરીબી વિશે મારી નાચ અને હવાશેર ગરીબી લઈ મારો બાપ મોહનિયો આ જગ્યાની માલિપા દેવીનું ભજન કરતા કરતા વ્યા ગયા હોય. પણ
આજ આવડી આ જગ્યાની વાલમાં મારી મોહનીની વસ્તી એક માળાના મોતીડા બની જાઓ અને સાદા જગને પાયે જો મારી મોહનીની વસ્તીનું બાવડું મેલી દઉં કે મને રૂપલા લુંગાની દેવીને મને ખાધું ખોટું થઈ જાય કરી આજ વસ્તી એક માળાના મોતીડા બની જાય આ જગ્યાની માલિકા અને કદાચ કોઈ માર કરતો આવે અને જો પાણી કરી ન પી જાવ તેથી મને રૂપલા લુંગાની દેવીને મને બાપ ભીમલાની દેવીને મને ખાતું ખોટું થઈ જાય હો થઈ જાય હો બાપ વિશ્વાસી હોય ને દેવી વાત કરે મારો વિશ્વાસી હોય ને વિશ્વાસી ને શત્રુ નહીં જો ઝૂક જાય ઝૂકનો પાયો જાય તો મારી મોહનિયાની વસ્તીને શત્રુ ઉભી થાવ તેથી આ જગ્યાની માલમાં મારા બાપ રૂપલા લુણગાની દેવીના નામનો સાડીઓ બાંધ્યો મારી નાય બાપ જગતની માલિકા ભાઈઓ વિના જીવાય ને હો મારી નાય કારણ કે દશરથનો દરબાર ઇન્દ્ર પણ જેની આશા કરે આજે ભાઈઓ વિનાના રણ બેટા મને કડવું લાગે કાગડા બાપ જગતની અંદર દશરથનો દરબાર હતો એને ઇન્દ્ર પણ આશા કરતો હતો પણ ભાઈઓ વિના રણ બેટા એ ભરતને કડવું લાગતું હતું કાગડા કદાચ અયોધ્યાનું રાજ આપી દે તો શું કામનું બાપ બાપના દીકરા વિના ખોટું કહેવાય મારી નાય કારણ મારી ભાઈઓના ભાવની દેવી મારી ભાઈઓના ભાવની મારા દાદા રૂપલા લુણગાની દેવી મારા દાદા રૂપલા લુણગાની મારી મોહનિયાની વસ્તી આ જગ્યાની માલમાં એક માળાના મોતી થઈને આવો અને કદાચ એના ગુંદાળાની જગ્યાની માલમાં 3.5 નું મળતું લાવો અને જો મળાના મધ તોડી ન નાખો તેથી મને રૂપલા લુંગાની દેવી મને હકદડીને ખાધું ખોટું થઈ જાય જાઓ તારી વખત મારા બાપ રૂપલા લુણગાની દેવી કોઈ હમર બોલી બોલ આપણી આ જગ્યાની માલમાં મોહનિયાની વસ્તી નિરાધાર બની ગઈ છે હા મળી હા અમર બોલી પાડને મારા બાપ રૂપલા લુણગાની જગતની માલમાં ગુંદાળાની જગ્યામાં તરી અમર બોલી પાડ મારા બાપ રૂપલા લુણગાની
मेरा बाप અતિજાની માલપા બાપ રૂપલા લુણગાની દેવી હગતડી વાત કરે કે મારી વસ્તી અતિજાની માલપા મારી હગતડી હંમેશા આગળી સુરતા માંડો જુગ જાય જુગના પાયા જાય જો મારી વસ્તીને અતિજાની માલપા જો હોશિયાળા હોડા પડવા દઉં તો જગતની માલપા મારી હગતના નામનો સાડીઓ બધા तन जाई रहना वरा बापा लाल गाई बड़े तन जाजा सहना वरा बाप पिपला दी मरो यदानो यदला मरले थड़ा તું તો મારો અંધાનો અંધ લાકડી મારા બાપ રૂપલા લુણગાની દેવી તું તો મારો લથડાનો ટેકો કહેવાય દેખ તો રાજા બની કે યંધા બોલઈ વાતી નહીં મરી માં બડે આ જગ્યાની માલપા મારા બાપ રૂપલા લુણગાની દેવી બરી હાકરિયા ખેડાની દેવી હગતડી કરો દેખતો રાજા બની આખી અંધાપો લઈ જાતી નહીં હો દેખતો રાજા બની જહો